Good morning friends, myself Devaraj Chauhan from Vallabhati Polytechnic, Navsari, Computer Department. Under CNS subject, we have already seen dumpster diving. What is dumpster diving? Dumpster diving means basically search the information within the trash, right? The thing which not important for us may be important for some attacker or someone else, right? તો બેઝિકલી શું થાય છે, જ્યારે કોઈ પણ એટેકર જ્યારે એટેક પ્લાન કરે છે કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ પર, કોઈ પણ સોફ્ટવેર ફર્મ પર, કોઈ પણ ઇન્ડસ્ટ્રી પર, તો તે ટાઈમે બેઝિકલી વોટ ઇટ રિક્વાયર્ડ, he needs some information, he needs some inside information. So easiest target for the attacker is the trash of that company or dumpster of that particular company. જે પણ પર્ટિક્યુલર એવી ઇન્ફોર્મેશન કે જે કામની નથી તે ઇઝીલી અવેલેબલ હશે, લાઈક for that purpose he need to access that particular premises. જ્યારે એટેકરે એટેક કરવો હોય તો પહેલાં શું કરવું પડે, એણે પ્રિમાઇસીસમાં એન્ટ્રી જોઈશે, એને ત્યાંનો એક્સેસ જોઈશે. મારે કોઈ કોમ્પ્યુટર સિસ્ટમને હેક કરવી છે તો મારે શું કરવું પડશે, એ પર્ટિક્યુલર કોમ્પ્યુટર સિસ્ટમના નેટવર્કમાં મારે એન્ટર થવું પડશે, અથવા તો મારે ડાયરેક્ટ એ પર્ટિક્યુલર સિસ્ટમ પાસે મારા એ સિસ્ટમના આઈડી પાસવર્ડ મને જોઈશે, જેથી કરીને સિસ્ટમને હું ઓપરેટ કરી શકું. આ એકદમ બેઝિક વસ્તુ છે, આ બેઝિક એમ હોય કોઈ પણ એટેકરનો કે એને ત્યાંનો નજીકનો એક્સેસ મળે તો ઇઝીકલી એ એટેક પ્લાન કરી શકે. ઓકે, સો વોટ બેઝિકલી એટેકર ડુ ફોર ધેટ પર્ટિક્યુલર રીઝન? સો બેઝિકલી એ લોકો શું કરશે, દે વિલ ટ્રાય ટુ ઇન્સ્ટોલ સમ બગ ઓર ટ્રાય ટુ ઇન્સ્ટોલ સમ સોફ્ટવેર અનઓથોરાઇઝડ. બરાબર, અનઓથોરાઇઝ રીતે એ લોકો ટ્રાય કરશે કોઈ હાર્ડવેર કે સોફ્ટવેર તે પર્ટિક્યુલર નેટવર્કની અંદર, તે પર્ટિક્યુલર સિસ્ટમની અંદર ઇન્સ્ટોલ કરવાની. ઓકે, અને તેના માટેનો સૌથી ઇઝીએસ્ટ તરીકો શું છે, તો બેઝિકલી હી વિલ ટ્રાય ટુ ડુ અ પિગીબેકિંગ. પહેલાં શું કરશે, જે પણ કંપનીના એમ્પ્લોયર છે, જે ઓથોરાઇઝડ એમ્પ્લોયર છે, તેની સાથે એ પિગીબેકિંગ કરવાની ટ્રાય કરશે. ઇટ મીન્સ ઇટ વિલ ટ્રાય ટુ ગેઇન ધ એક્સેસ વિથ ધ ઓથોરાઇઝડ પર્સન વિથ અનઓથોરાઇઝડ વે. બરાબર, તો આનાથી શું થશે, બેઝિકલી વન્સ હી વિલ ગેટ ધ એક્સેસ ઓફ ધેટ પર્ટિક્યુલર પ્રિમાઇસીસ, એ પર્ટિક્યુલર કેમ્પસની અંદર આવી ગયો તો ત્યાર પછી એનું શું થશે, ઇઝીલી એ ત્યાંને બીજી ઇન્ફોર્મેશન કેપ્ચર કરી શકશે. મારે કોઈ પણ એક જગ્યા પર, ધારો કે મારે કોઈ ચોરી પ્લાન કરવી છે, આપણે કોઈ રોબરી પ્લાન કરવી હોય તો આપણે શું કરવું પડે, મારે આ બિલ્ડિંગમાં અત્યારે આપણે જ્યાં ઊભા છે કોલેજની બિલ્ડિંગમાં મારે કોઈ પણ રોબરી કરવી હોય તો મારે શું કરવું પડે, મારે આ પ્રિમાઇસીસમાં, મારો પહેલો બેઝિક શું હોય, મારે આ પ્રિમાઇસીસમાં એન્ટ્રી લેવી પડે પહેલાં. વન્સ આઈ વિલ ગેટ ધ એન્ટ્રી, હું આ બિલ્ડિંગ સુધી પહોંચી શકું અને ત્યાર પછી હું અહીંનું તાળું તોડીશ કે ગમે તે અહીંયાની વસ્તુ ચોરી કરીશ. સેમ વસ્તુ અહીંયા પણ એપ્લાય થાય છે કે જ્યારે એટેકર પહેલાં પ્લાન કરશે તો એને શું કરવું પડશે, પ્રિમાઇસીસમાં એન્ટ્રી કરવી પડશે. એન્ડ હી વિલ એન્ટર બાય યુઝિંગ ધ સોશિયલ એટેક્સ પિગીબેકિંગ. એ પિગીબેકિંગના થ્રુ આ રીતે એન્ટર થઈ જશે. હવે જ્યારે એને સિસ્ટમની અંદર એને પર્ટિક્યુલર નેટવર્કમાં એન્ટ્રી થઈ ગઈ છે, બીજું કામ છે એનું અહીંયાની ઇન્ફોર્મેશન કેપ્ચર કરવા. ઇન્ફોર્મેશન કેપ્ચર કઈ રીતે થશે, હી વિલ કેપ્ચર ધ ઇન્ફોર્મેશન by multiple ways. So one of the favorite ways are through installing the modems or through installing the wireless access point. બરાબર, એ પર્ટિક્યુલર નેટવર્કની અંદર એ કોઈ પણ ડિવાઇસીસની અંદર અથવા તો કોઈ પણ સિસ્ટમની અંદર એક હાઇડ કરવાની ટ્રાય કરશે, તે મોડેમ જેવા કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટની અંદર ઇન્સ્ટોલ કરવાની ટ્રાય કરશે. એને એક્સેસ મળી ગયો છે ત્યાર પછી, બાય વિચ હી કેન remotely control that particular network or remotely control that particular devices. એ particular device ને કાં નેટવર્ક ને રિમોટલી એક્સેસ કરી શકે જો એની પાસે મોડેમ એક્સેસ હોય તો. બરાબર, સેમ વે many attackers try to install such software through games. હવે આ બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, ગેમના થ્રુ કઈ રીતે એ લોકો વસ્તુ ઇન્સ્ટોલ કરે છે. જ્યારે પણ આપણે કોઈ પણ ગેમ આપણે લઈએ, ગેમનું સેટઅપ આપણી પાસે આવે, તે પર્ટિક્યુલર ગેમના સેટઅપની અંદર, એ સેટઅપ ફાઇલ્સની અંદર એવી ઘણી બધી અનવોન્ટેડ અથવા તો હિડન ફાઇલ્સ પ્રેઝન્ટ હોય છે. બરાબર, હું વાત કરું છું, આ સારી વાત કરીએ છીએ આપણે, આઈ એમ ટોકિંગ અબાઉટ ધ પાયરેટેડ વર્ઝન ઓફ દેટ પર્ટિક્યુલર ગેમ્સ. ગેમ્સના જે પણ અથવા બીજા કોઈ પણ સોફ્ટવેરના જે પાયરેટેડ વર્ઝન હોય છે, તે પાયરેટેડ વર્ઝનની અંદર ઘણી બધી આ એવી અનયુટિલાઇઝ અથવા જે આપણા માટે યુઝમાં નથી આવવાના તેવા ઘણા બધા પેકેટ્સ અંદર મૂકેલા હોય. બરાબર, કોઈને ટાર્ગેટ કરીને ઇન્ટેન્શનલી મૂકવામાં આવ્યા હોય, કંઈ અનઇન્ટેન્શનલી હોય, અમુકનો હાર્મફુલ યુઝ માટે અંદર મૂકવામાં આવ્યો કે જે તમારા સિસ્ટમના ઇન્ફોર્મેશન કેપ્ચર કરીને જે પણ એનો એટેકર હશે તેના સુધી પહોંચાડવાનું કામ કરશે. તો આ બધા માટે જે સિસ્ટમના સોફ્ટવેર પેકેજ છે, તો પર્ટિક્યુલર સોફ્ટવેર પેકેજની અંદર આ રીતની ઘણી બધી એક્ઝિક્યુટેબલ ફાઇલ અનનોઈંગલી આપણે ઇન્સ્ટોલ કરી દઈએ. જ્યારે આપણે ઇન્સ્ટોલ કરીએ છીએ ગેમ્સને, ત્યારે આપણું કામ શું હોય છે, આપણી પાસે ગેમ્સનું સેટઅપ એકવાર આવે એટલે આપણે શું કરીએ, ડબલ ક્લિક કરીને ઇન્સ્ટોલ કરવાનું કામ કરીએ. બરાબર, સેમ વે તે ટાઈમે ઘણી એવી બધી ફાઇલ ઇન્સ્ટોલ થઈ જશે જે તેને ગેમ સાથે કોઈ રિલેશન નથી, પણ એટેકરે ઇન્ટેન્શનલી એને આપણા પેકેજની અંદર, ઇન્સ્ટોલેશન પેકેજની અંદર ફિટ કરી છે. બરાબર, કે આપણા સિસ્ટમનો એક્સેસ લેવા માટે. વન્સ ધેટ પર્ટિક્યુલર સોફ્ટવેર ગેટ ઇન્સ્ટોલ્ડ ઇન યોર સિસ્ટમ, your entire system can be monitored
ફ્રોમ રિમોટલી. બરાબર, રિમોટ લોકેશન પર બેસેલો એટેકર તમારી આખી સિસ્ટમને ત્યાંથી એક્સેસ કરી શકશે. એ જે એને એક્સેસ કંટ્રોલ ડિવાઇસીસ અથવા એક્સેસ કંટ્રોલ સોફ્ટવેર ઇન્સ્ટોલ કર્યા છે તમારા ગેમના થ્રુ એના દ્વારા. બરાબર, તો આ પણ એક ફેવરિટ મેથડ છે એટેકર માટેની, તમારા સિસ્ટમની અંદર કે તમારા નેટવર્કની અંદર એન્ટ્રી લેવા માટે. બરાબર, એક લાસ્ટ ટોપિક છે, એક્ઝામમાં ખાસ નથી આવતો આના વિશે, પણ આપણે ખાલી થિયોરેટિકલી એમ જ જોવાનું છે. દેટ ઇઝ એક્સેસ બાય નોન એમ્પ્લોય. Access by non-employee means the person who gets the authority or who gets the valid access point or access credentials. Credentials means આપણા login ID અને password. જે authorized person પાસે પોતાના login ID અને password હશે, or either it will come in form of the batches. આપણે ઘણીવાર જેમ કે કોલેજની વાત કરીએ તો દરેક પાસે શું હોય છે, દરેક પાસે આઈ કાર્ડ હોય. બરાબર, આઈ કાર્ડ ઇઝ અ મેઝરમેન્ટ ટૂલ ટુ વેલિડેટ યોરસેલ્ફ. તમે અહીંયા કોલેજના સ્ટુડન્ટ્સ છો, કોલેજના એમ્પ્લોયર છો, તે વેલિડેટ કરવા માટે કોલેજે આપણને એક બેચ આપ્યો છે. વી આર કોલિંગ ઇટ એઝ અ આઈ કાર્ડ. ઓકે, તો સેમ વે દરેક કંપની પાસે પોતાના રીતના બેચ હોય છે, દરેક કંપની પાસે પોતાના રીતના લોગિન ક્રેડેન્શિયલ હોય પોતાના સિસ્ટમ કે નેટવર્ક માટે. બરાબર, તો પર્ટિક્યુલર જ્યારે કોઈ પણ પીગી બેકિંગ દ્વારા કે શોલ્ડર સર્ફિંગ દ્વારા આ રીતના એક્સેસ કંટ્રોલ્સને થેફ્ટ કરીને કોઈ અનનોન પર્સન અથવા અનઓથોરાઇઝડ પર્સન તમારી પ્રિમાઇસીસની વિઝિટ કરે છે અથવા તો પ્રિમાઇસીસમાં એન્ટ્રી કરે છે, તો કંપની પાસે સર્ટેન મેઝર્સ છે આને અટકાવવા માટેના. તો આ જેટલા પણ મેઝર્સ છે, જેમ કે આઈ કાર્ડના ફોર્મમાં, એક્સેસ કંટ્રોલના ફોર્મમાં, આગળ જતાં આપણે એના ફિઝિકલ ટૂલ્સની અંદર આપણે બાયોમેટ્રિક્સ જોશું, એ બાયોમેટ્રિક્સના ટર્મ્સમાં. તો આ બધા તમારા ટર્મ્સ છે જે તમને સ્ટોપ કરશે નોન એમ્પ્લોયર. નોન એમ્પ્લોયર મતલબ ધ person which have no authority to enter particular premises. જે particular premises ની અંદર જે પર્સનને એન્ટ્રી એલાઉ નથી તે બધા નોન એમ્પ્લોયર, જે ત્યાં કામ કરે છે તે આપણા એમ્પ્લોયર છે. બરાબર, એને સ્ટોપ કરવા માટેના જેટલા પણ ટૂલ્સ છે તે બધા ટૂલ્સનો યુઝ કરીને દરેક કંપનીની પ્રાયોરિટી હોય કે કોઈ પણ નોન એમ્પ્લોયર પોતાની પ્રિમાઇસીસમાં એન્ટ્રી નહીં. બરાબર, આ એક જનરલ ઇન્ફોર્મેશન છે, એક્ઝામમાં ખાસ આ ટોપિક મતલબમાં રિલેટેડ નથી, ફક્ત આની અંદર લિસ્ટેડ છે એટલે આપણે એનું ડિસ્કશન કર્યું. બરાબર, જે ખાસ તમને કીધું છે તેમ જે આપણા અનઇન્સ્ટોલેશન, જે અનઓથોરાઇઝ હાર્ડવેર અને સોફ્ટવેરનું ઇન્સ્ટોલેશન છે તેને અટકાવવા માટેનો જે પ્રેક્ટિકલ છે કે જેના અંદર આપણે ડિસ્કસ કર્યું છે કઈ રીતે તમારા સિસ્ટમની ગ્રુપ પોલિસી, જે ગ્રુપ પોલિસીને એડિટ કરીને આપણે કઈ રીતે કોઈ પણ અનનોઈંગ પર્સનને આપણે અટકાવી શકીએ તેના માટેના પ્રેક્ટિકલની લિંક મેં અહીંયા નીચે મૂકી છે. આ એકવાર વિઝિટ કરી લો, આ પ્રેક્ટિકલ પર્ટિક્યુલર જોઈ લો કે કઈ રીતે આપણે તમારી સિસ્ટમમાં તમે સેટિંગ્સ ચેન્જ કરીને કોઈ પણ અનનોન પર્સનને તમે સોફ્ટવેર કે હાર્ડવેરનું ઇન્સ્ટોલેશન તમે અટકાવી શકો. બરાબર, તેના માટેનું જે કોડ છે નીચે લખ્યો છે તમને gpedit.msc કરીને, તેની અંદર તમારે ગ્રુપ પોલિસી એડિટ કરવાની છે, તે પ્રેક્ટિકલમાં તમે જોઈ શકો છો. બરાબર, નેક્સ્ટ ટોપિક આપણે જે બાયોમેટ્રિક્સની વાત છે નેક્સ્ટ ટોપિકમાં આપણે જોઈશું. અને આનું તમે જે આગળના જેટલા પણ સોશિયલ એન્જિનિયરિંગ એટેક્સ હતા તેને એકવાર રિવાઇઝ કરી લેજો, આપણે નવો ટોપિક સ્ટાર્ટ કરીએ તે પહેલાં. ઓકે, થેન્ક યુ.